नवसारीमां धोधमार वरसादथी ठेर ठेर पाणी भराया, हालाकी भोगवानो वारो आव्यो छे। रेलवे गरनाळामां पाणी भराતા જ ફાટક પર કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો। રેલવે ગરનાળામાં પાણી ભરાતા પૂર્વમાંથી પશ્ચિમ તરફ જતા લોકો 2 કલાક સુધી અટવાયા હતા। સાથે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। ગરનાળામાંથી પાણી કાઢવા પાલિકાએ ડીઝલ પંપ લગાવ્યા હતા, તેમાં પણ ખામી હોવાથી મુશ્કેલી વધી ગઈ હતી। તાત્કાલિક ઓવરબ્રિજનું કામ પૂર્ણ કરવા લોકોએ પણ માંગ કરી છે। બધાએ નવસારી સાહેબોને નમ્ર વિનંતી કે જલાલપુરનું ફાટક 2 કલાક લગી બંધ રહે છે, એનો કંઈ ઉકેલ આપો। પબ્લિક બહુ હેરાન થાય છે, નોકરી ચાકરી જવાવાળા નાના માણસો બહુ દુઃખી થાય છે, એના માટે ખાસ ધ્યાન આપો અને જલ્દી વહેલાસર આ બીજનું કામ પૂરું કરો, એવી મારી નમ્ર વિનંતી છે। પબ્લિકનું જરાક વિચારીને જુઓ, ફાટક 1-1.5 કલાક લગી ખુલતી જ નથી, એના માટે નમ્ર વિનંતી છે કે આ સરકારને કે બધું આ વ્યવસ્થિત એની જગ્યા કરે। નવસારીમાં અવિરત વરસી રહેલા વરસાદે હવે આફતનો વરસાદ બની રહ્યો છે, કારણ કે ગત 24 કલાકમાં નવસારીમાં 4-6 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે। અને આપ જે હાલ જે દ્રશ્યોમાં જોઈ શકો છો એ નવસારી રેલવે સ્ટેશનનો વિસ્તાર છે, અને અહીં ટ્રાફિક જામની સમસ્યા સવારથી લોકો વેઠી રહ્યા છે। 2 કલાક જેટલો ટ્રાફિક જામ રહેવાને કારણે મુશ્કેલી ઊભી થઈ છે લોકોને, ખાસ કરીને શાળાએ જતા બાળકો અને નોકરી ધંધા અર્થે જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે। આપ જો સ્કૂલ વેન પણ જોઈ શકો છો। મહત્ત્વની વાત છે કે જે વરસાદી માહોલ છે તેના કારણે આ રેલવે સ્ટેશન પાસે જે ઓવરબ્રિજ બની રહ્યો છે અને જે રેલવે ગરનાળું છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે, અને પાણી ભરાવાના કારણે લોકોએ ફાટકનો ઉપયોગ કરવો પડી રહ્યો છે। મહત્ત્વની વાત છે કે રેલવે ગરનાળામાંથી પાણી કાઢવા માટે પાલિકાએ મોટર મૂકી છે, પરંતુ આ જે મોટર છે એ ક્ષતિગ્રસ્ત જોવાઈ રહી છે, કારણ કે જે પાણી મોટરમાંથી બહાર જવું જોઈએ એની કરતાં ઉડીને ત્યાં જ પાછું પડી રહ્યું છે, અને એની સાથે ડીઝલ પણ આ જે મોટરમાંથી નીકળી રહ્યું છે પાણીમાં ફસાઈ રહ્યું છે। તેના કારણે જો વાત કરીએ તો પાણીમાં ડીઝલ પણ જોવા મળી રહ્યું છે, જે મહત્ત્વની